નમસ્તે દોસ્તો, તો જય સ્વામિનારાયણ. તો આજે આપણે બનાવીશું કંકોડાનું શાક અને વઘારેલી ખીચડી. તો પહેલાં આપણે દાળ ચોખા પલાળી દઈએ. આજનું લંચ છે આ. તો ચોખા અને દાળ પલાળી અને તેને મૂકી દીધું મેં. અને આ કંકોડાને સરસ રીતે ધોઈ લઈએ. આ 100 ગ્રામ કંકોડા લીધા છે અને 1 ટામેટું છે, તેને સરસ રીતે આપણે ધોઈ લઈએ. અને ધોઈ અને તેને એક કંકોડાને લઈ અને વચ્ચેથી 2 ટુકડા કરી અને ચમચીથી આપણે જે વચ્ચેનો કડક ભાગ છે ને તેને આપણે ચમચીથી આ રીતે કાઢી લઈશું. ભરેલા કંકોડાનું શાક અને લંચ રેસીપી છે આ. ભરેલા કંકોડાનું શાક, વઘારેલી ખીચડી, છાશ. તો જુઓ, બધા કંકોડામાંથી મેં અંદરનો કઠણ જે ભાગ હતો ને તે કાઢી લીધું છે. હવે આપણે ટામેટાને પણ સમારી લઈએ. તો ટામેટું સમારી લીધું છે અને એક મસાલો તૈયાર કરી દઈએ. 2 ટેબલસ્પૂન જેટલા શેકેલા સિંગદાણા, 1 ટેબલસ્પૂન જેટલો તલ અને 1 ટેબલસ્પૂન ગાંઠિયા, નાના ગાંઠિયા આવે એ લીધા છે. તેનો એક મસાલો તૈયાર કરી દેવાનો છે. અને આ બાજુ કંકોડાને આપણે 80% જેટલા તળી લેવાના છે, એટલે કે કૂક કરી લેવાના છે. 80% તળીને લેવાના છે. તો જુઓ, મસાલાની અંદર જે વાટીને તૈયાર કર્યો હતો તેની અંદર મીઠું સ્વાદ પ્રમાણે 1 ચમચી 1 ટીસ્પૂન લાલ મરચું હલાવી દઈએ અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનો છે. આ ધાણા જીરું પાવડર ઉમેર્યો તો આપણો આ સૂકો ડ્રાય મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. અને આ બાજુ આપણે કંકોડા પણ ચેક કરી લઈએ. તો જુઓ, કંકોડા સરસ રીતે અધકચરા એટલે કે 80% જેટલા તળાઈ ગયા છે. તેને સેલો ફ્રાય કરી લેવાના છે, એટલે કે થોડા કાચા રાખવાના છે. તો તેને કાઢી લઈએ કંકોડાને. તો એક બાઉલમાં કાઢી લીધા અને તેની અંદર જે મસાલો આપણે તૈયાર કર્યો છે ને તે મસાલાને ઉમેરી દેવાનો છે ને હાથથી સરસ રીતે ભેગો કરી અને દબાવી દેવાનું છે, એટલે કે કંકોડાની અંદર સરસ રીતે ભરાઈ જાય. જે આપણે બીજ કાઢી લીધા છે ને તેની અંદર ભરાઈ જાય. ભરેલા કંકોડા. અને જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો એક નાનો ટુકડો આદુનો અને 1 મરચું, કે પછી જો તમારે તીખાશ જોઈતી હોય ને તે રીતે તમારે મરચું બીજું ઉમેરી પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. અને તે જ તેલની અંદર 1/2 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, 2 લવિંગ, 1 નાનો ટુકડો તજનો, 1/2 ટીસ્પૂન હળદર, આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની. તેને અડધી મિનિટ જેવું આપણે તેને શેકી લેવાનું. ત્યાર પછી તેની અંદર ટામેટાં જે કટ કરીને રાખ્યા હતા આપણે, 1 ટામેટું, તેને ઉમેરી દેવાનું. અને ટામેટું સરસ ચડી જાય તેટલા માટે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે. તો જુઓ, આ મીઠું ઉમેરી દઉં છું. અને ટામેટાને ચડવા દેવાના છે. થોડા ચડી જાય એટલે ત્યાર પછી આપણે બાકીના મસાલા તેની અંદર એડ કરીશું. તો 1/2 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ને 1/2 ટીસ્પૂન ગરમ મસાલો પાવડર ઉમેરી દેવાનો છે. અને 1/2 ટીસ્પૂનથી થોડી ઉપર ખાંડ ઉમેરી દેવાની. બધી વસ્તુને સરસ રીતે હલાવી દેવાની. અને તેની અંદર હવે જે આપણે કંકોડા મિક્સ કરીને મસાલો રાખ્યો હતો તે ઉમેરી દેવાનો અને તેને હલાવી દેવાનું સરસ રીતે. અને હલાઈ જાય એટલે તેની અંદર થોડું અમથું આપણે પાણી રેડી અને તેને ઢાંકીને થવા દેવાનું છે 5 મિનિટ માટે. ત્યાં સુધી આપણે ખીચડી બનાવી લઈએ. તો મેં તેલ લીધું છે, તે રાઈ, 1 લાલ મરચું, તજનો ટુકડો,
તજનો ટુકડો, લીમડો, તમાલપત્ર, સિંગદાણા અને ડુંગળી. નોર્મલ સાદી જ આપણે વઘારેલી ખીચડી બનાવીએ છીએ. તો તેને હલાવી દેવાની અને હલાવીને તેની અંદર હળદર, હિંગ, લાલ મરચું, ગરમ મસાલો, આ બધી વસ્તુને હલાવી દેવાની અને ત્યાર પછી આપણે તેની અંદર જે ચોખા પલાળીને રાખ્યા હતા તેને ધોઈ અને ઉમેરી દેવાનું ઢાંકી અને તેને 2 વિસલ લઈ લેવાની. એટલે આપણે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ બાજુ આપણું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. જુઓ, તો હલાવી લઈએ અને તેને હવે ગેસની નીચે ઉતારી લઈએ. જુઓ તમે, આ મસાલેદાર કંકોડાનું શાક તમે જો આ રેસીપી ના ટ્રાય કરી હોય ને તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. નવી રીત છે અને બિલકુલ ટેસ્ટી છે, ભાવશે તમને. તો હવે આપણે આજનું લંચ પીરસી દઈએ. તો કંકોડાનું શાક, વઘારેલી ખીચડી, રોટલી અને છાશ અને આ મીઠાઈ જે મેં કાલે બનાવી હતી ઓરેન્જ બરફી તે મેં મૂકી છે. તો થેન્ક યુ ફોર વોચિંગ.